હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ક્રિશાસ ફૂડી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતીઓની ફેવરિટ એવી કઢી ખીચડીની રેસીપી. તો બધા જ ગુજરાતીઓને ફ્રેન્ડ્સ કઢી ખીચડી ફેવરિટ હોય છે. તો એકદમ ઇઝી રેસીપી છે અને એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી, દેશી સ્ટાઇલથી મેં આજે આપણે કઢી ખીચડી બનાવીશું. તો ચાલો તેની રેસીપી આપણે જોઈ લઈએ. કાઠિયાવાડી સ્ટાઇલ કઢી ખીચડી બનાવવાના છીએ ફ્રેન્ડ્સ આજે આપણે. તો તેના માટે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લો. તો એ એક વાટકી પ્રમાણે મેં અહીં દાળ ચોખા લીધા છે, ખીચડિયા જે ભાત આવે છે તે, અને મગની દાળ. તેને 1 કલાક પહેલાં મેં પલાળી દીધા હતા ફ્રેન્ડ્સ. અને સારી રીતે પહેલાં તેને આપણે 2 પાણીએ ધોઈ લીધા છે અને પછી તેને પલાળ્યા હતા. તો હવે એ જ વાટકીના માપ પ્રમાણે આપણે તેમાં 5 વાટકી ટોટલ પાણી એડ કરીશું. તો મેં દાળ ચોખા પલાળવા માટે 3 વાટકી પાણી એડ કર્યું હતું અને હવે 2 વાટકી પાણી એડ કરી દઉં છું ફ્રેન્ડ્સ. તો આ જ રીતનું પરફેક્ટ માપ જો ખીચડી બનાવવામાં રાખશો તો ખીચડી એકદમ સરસ પોચી બનશે અને એકદમ સોફ્ટ બનશે. તો હવે તેમાં ફ્રેન્ડ્સ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું મેં અહીં મીઠું એડ કર્યું છે ફ્રેન્ડ્સ. અને થોડી આપણે તેમાં હળદર પાવડર એડ કરી દઈએ અને 1 ચમચી જેટલું મેં અહીં દેશી ઘી એડ કર્યું છે ફ્રેન્ડ્સ. આના લીધે ખીચડી ઉભરાશે પણ નહીં અને ટેસ્ટ પણ સરસ આવશે. તો હવે તેનું આપણે ફ્રેન્ડ્સ ઢાંકણ ઢાંકી દઈએ અને સાઈડમાં આપણે ખીચડીને ગેસ પર પાકવા માટે રાખી દઈએ. ગેસની ફ્લેમ આપણે ફ્રેન્ડ્સ અહીં મીડિયમ રાખીશું, તેથી ખીચડી એકદમ સરસ માવા જેવી થશે, એકદમ સોફ્ટ થશે. તો ખીચડીને આપણે અહીં મીડિયમ ફ્લેમ પર થવા દઈએ ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે કઢીનું બધા ઇન્ગ્રેડિયન્ટ્સ રેડી કરી લઈએ. કઢી આપણે ફ્રેન્ડ્સ અહીં 5 વાટકી જેટલી હું બનાવી રહી છું. તમારે જેટલી જરૂર હોય એ રીતના તમે કઢી બનાવી શકો છો ફ્રેન્ડ્સ. કઢીમાં હું અહીં છાશનો યુઝ કરું છું, તમે દહીંનો પણ યુઝ કરી શકો છો. તો મેં અહીં મીડિયમ ખાટી છાશ લીધી છે. 5 વાટકી મેં અહીં છાશ લીધી છે ફ્રેન્ડ્સ. તો તેમાં 2 મોટી ચમચી જેટલો હું અહીં બેસન એડ કરી રહી છું. બેસનનું પ્રમાણ તમે આ રીતનું જ રાખજો, વધારે પડતો બેસન એડ નથી કરવાનો ફ્રેન્ડ્સ. તો 2 ચમચી આમાં બેસન એડ કરી અને આપણે આ રીતના જે ઝેણી આવે છે છાશ ઝેરવાની, તેનાથી આપણે આ રીતના ઝેરી લઈએ છાશને, જેથી કરીને તેમાં ગુઠલી ન રહે. લમ્સ ફ્રી છાશ આપણી ફ્રેન્ડ્સ રેડી થાય. તો આ જ રીતના ઝેણીએથી આપણે સારી રીતે છાશને રેડી કરી લઈએ. છાશમાં બેસન સારી રીતે ફ્રેન્ડ્સ મિક્સ થઈ ગયો છે, તેમાં ગુઠલી નથી. તો હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈએ. તો અડધી ચમચી જેટલો મેં અહીં હળદર પાવડર એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કર્યું છે અને થોડો લાલ મરચું પાવડર એડ કર્યો છે ફ્રેન્ડ્સ. અને 2 મોટી ચમચી જેટલો તેમાં હું દેશી ગોળ એડ કરું છું ફ્રેન્ડ્સ. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો. હું અહીં ગોળનો યુઝ કરું છું. તો હવે આ બધી જ વસ્તુઓને ફરી આપણે આ રીતના થોડી મિક્સ કરી લઈએ, જેથી મસાલા અને છાશ એકદમ સરસ રીતે ભળી જાય અને ગોળ પણ થોડો ઓગળી જાય. તો આ રીતના આપણે થોડીવાર માટે હલાવી લઈએ. છાશમાં મસાલા ફ્રેન્ડ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈએ. તો તેના માટે આપણે પેનમાં 1 મોટી ચમચી જેટલું દેશી ઘી લઈશું. કઢીનો વઘાર સ્પેશિયલી ઘીમાં કરવાથી ને ફ્રેન્ડ્સ કઢીનો સ્વાદ 100 ગણો વધી જાય છે. ઘીનો સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતના તમે ઘીમાં વઘાર ચોક્કસથી કરજો ફ્રેન્ડ્સ. તો આપણે 1 મોટી ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈના દાણા થોડા એડ કરી દઈશું. થોડું જીરું એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. રાઈને અને જીરુંને આપણે થોડું કકડી જાય એટલે તેમાં થોડા લીમડાના પાન એડ કરી દઈશું. અને 2 જેટલા મેં અહીં લવિંગ એડ કર્યા છે ફ્રેન્ડ્સ. 1 લાલ મરચું મેં સૂકું એડ કર્યું છે. અને થોડા ફ્રેન્ડ્સ અહીં મેં મેથીના દાણા એડ કર્યા છે. મેથીના દાણા એડ કરવા ખૂબ જ જરૂરી છે. કઢીમાં તેનો ટેસ્ટ બહુ જ સરસનો આવે છે ફ્રેન્ડ્સ. તો આ રીતના આપણે મસાલાને થોડા કકડવા દઈશું. ગેસની ફ્લેમ અહીં મેં સ્લો રાખી છે ફ્રેન્ડ્સ, નહીંતર આપણા જે આ મસાલા એડ કર્યા છે તે બળી જશે. તો મેં થોડી ગેસની ફ્લેમ સ્લો રાખી છે. તેને સ્લો ફ્લેમ પર આ રીતના ચમચાની મદદથી હલાવી અને શેકી લઈએ. મસાલા ફ્રેન્ડ્સ સારી રીતે કકડી ગયા છે. તો હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈએ અને લસણને મેં આ રીતના કટ કર્યા છે ઝીણા ઝીણા, તેને એડ કરી દઈએ ફ્રેન્ડ્સ.
અને બધી જ વસ્તુઓને ચમચાથી આપણે હલાવી લઈએ અને થોડી વાર તેને પકડવા દઈએ તેલમાં. તો આ રીતના ફ્રેન્ડ્સ લસણનો થોડો કાચો ટેસ્ટ જતો રહીએ ત્યાં સુધી આપણે 2 મિનિટ માટે આ રીતના તેલમાં ફેરવી લઈશું ચમચાથીને. અને હવે તેમાં આપણે ધાણા જીરું પાવડર થોડો એડ કરી દઈએ, થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈએ ફ્રેન્ડ્સ. લાલ મરચું પાવડર એડ કર્યા પછી તરત જ આપણે ફ્રેન્ડ્સ તેમાં છાશ એડ કરી અને તેનો વઘાર કરી લઈએ. તો આ રીતે કરવાથી ને આપણો મસાલાનો કલર પણ બળશે નહીં અને મસાલાની સરસ ફ્લેવર આપણા છાશમાં બેસી જશે ફ્રેન્ડ્સ, અને એકદમ સરસ સ્વાદિષ્ટ આપણી કઢી બનીને રેડી થશે. તો બધી જ છાશ જે આપણે મસાલાઓથી મિક્સ કરીને રાખી છે તેને આમાં એડ કરી દઈએ અને આપણે તેને 10-15 મિનિટ માટે આપણે પાકવા દઈશું. ફ્રેન્ડ્સ હાઈ રાખીશું અને કઢીમાં થોડો ઉફાણો આવે એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું, નહીંતર કઢી આપણી વાસણમાંથી બહાર આવી જશે અને તે ઉભરાઈ જશે ફ્રેન્ડ્સ. તો આ વાતનું તમે ચોક્કસથી ધ્યાન રાખજો. કઢી ઉકળતી હોય તો તેને એમ જ મૂકી નથી દેવાની, આપણે તેના ઉપર ધ્યાન રાખવાનું છે, નહીંતર કઢીમાં ઉફાણો આવે છે અને તે બહાર આવી જાય છે. આ સમયે તમારે ફ્રેન્ડ્સ કઢીને ટેસ્ટ કરી લેવી. જો કઢીમાં કંઈ ઘટતું હોય તો તમે આ સમયે એડ કરી શકો છો. મેં થોડોક ફરીથી ગોળ થોડો એડ કર્યો છે, કેમ કે અમારા ઘરમાં ખાટી કઢી પસંદ નથી આવતી બધાને, થોડી ખાટી મીઠી કઢી જોઈએ છે, તો મેં થોડો ગોળ એક્સ્ટ્રા એડ કર્યો છે ફ્રેન્ડ્સ. તો આપણી ખીચડી પણ અહીં સ્લો ફ્લેમ પર તે સરસ કૂક થઈ ગઈ છે. બધી જ કુકરમાંથી વરાળ નીકળી જાય તે એની મેળાએ જ ઠંડુ થઈ જાય પછી આપણે તેને ખોલીને ચેક કરી લઈશું ફ્રેન્ડ્સ. તમે જુઓ ફ્રેન્ડ્સ, આપણી ખીચડી કેવી સરસ એકદમ સોફ્ટ અને મેંદા જેવી તે બની છે. આ જ રીતના જો તમે પાણીનું પરફેક્ટ માપ રાખશો તો આ જ રીતની એકદમ સરસ નરમ ખીચડી બનીને રેડી થશે ફ્રેન્ડ્સ. તો આ ખીચડી ખાવાની ખૂબ મજા આવે છે, બાળકોને પણ ખાવામાં મજા આવે છે. બધા જ કાઠિયાવાડીઓની ફેવરિટ એવી કઢી ખીચડી બનીને ફ્રેન્ડ્સ રેડી છે. તો તમે ક્યારે બનાવો છો કઢી ખીચડી તમે મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો ફ્રેન્ડ્સ. અને જો આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે તમે કઢી ખીચડી બનાવજો, જેટલી હશે તેટલી ઓછી પડશે ફ્રેન્ડ્સ. બાળકોને પણ ભાવશે અને મોટાઓને પણ ભાવશે આ ખીચડી અને કઢી. કઢીમાં ફ્રેન્ડ્સ ઉપરથી તમે કોથમીરના પાન ગાર્નિશ કરી શકો છો. મેં અહીં કોથમીરના પાન એડ નથી કર્યા, તમે કરી શકો છો ફ્રેન્ડ્સ. તમે જુઓ ફ્રેન્ડ્સ, આપણા કઢી ખીચડી આમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને ફ્રેન્ડ્સ. ઉપરથી ખીચડીમાં ઘી થોડુંક એડ કરીશું. ખીચડી અને ઘીનું કોમ્બિનેશન